નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી કડવીબાઈ વિરાણી કન્યા વિદ્યાલય રાજકોટથી હું આપની ફિઝિકલ ટીચર ટ્વિંકલ મજેઠિયા ઓનલાઈન ક્લાસમાં આપ સર્વનું સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 9ના વિષય યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણના ટ્રેક એન્ડ ફિલ્ડ એટલે કે એથ્લેટિક્સ વિભાગમાંથી પ્રકરણ નંબર 11 ગોળાફેક વિશે માહિતી પ્રાપ્ત કરીશું, જેને આપણે ઇંગ્લિશમાં શોર્ટપુટ તરીકે પણ ઓળખીએ છીએ. તો સૌપ્રથમ આપણે ગોળાફેકના મેદાન વિશે માહિતી જોઈશું. ગોળાફેક એક વર્તુળની અંદર ઊભા રહીને કરવાનું હોય છે. તો સૌપ્રથમ વર્તુળનો વ્યાસ 2.135 મીટર, 34.92 અંશના ખૂણે ફેક પ્રદેશ બનાવવામાં આવે છે. વર્તુળમાં એક લોખંડની રિંગ હોય છે, જે 6 મિલીમીટર જાડી તથા 7.6 સેન્ટીમીટર ઊંચાઈની હોય છે. સફેદ રંગથી રંગેલી રિંગની અંદરનો ભાગ સિમેન્ટ કોન્ક્રીટવાળો હોય છે. અટકણ પાટિયું સફેદ રંગથી રંગેલું હોય છે. રિંગની આગળની સાઈડ ફેક પ્રદેશ પહેલાં સફેદ રંગનું અટકણ પાટિયું રાખવામાં આવે છે. અટકણ પાટીની લંબાઈ 1.20 મીટર હોય છે. અટકણ પાટીની પહોળાઈ 11.2 સેન્ટીમીટર હોય છે. હવે આપણે ગોળાફેકનું મેદાન જોઈશું. તો આ જે બ્લેક કલરની દેખાય છે તે રિંગ છે. વર્તુળનો વ્યાસ છે 2.135 મીટર અને 34.92 અંશના ખૂણે, બરાબર, 34.92 અંશના ખૂણે ફેક પ્રદેશ બને છે. પછી અહીંયા જે જોવામાં આવે છે તે આ જે છે તે અટકણ પાટિયું છે, બરાબર. વર્તુળનો વ્યાસ, અટકણ પાટિયું, લોખંડની રિંગ અને ફેક પ્રદેશ. ત્યારબાદ વર્તુળનો વ્યાસ, લોખંડની રિંગ, અટકણ પાટિયું અને ફેક પ્રદેશ. ગોળાફેકના કૌશલ્યો, શૈલી અથવા તો રીત. સૌપ્રથમ પકડ, ત્યાર પછી આવશે ઉભણી, ત્યાર પછી આવશે ફેક પહેલાંની ક્રિયા, ફેક અને છૂટ, પગ બદલ એટલે કે સમતોલન. આ 5 કૌશલ્યોનો ઉપયોગ કરી અને ગોળાફેકની રમત છે તે પૂર્ણ થાય છે. પહેલું છે પકડ, બીજું છે ઉભણી, ત્રીજું છે ફેક પહેલાંની ક્રિયા, ચોથું છે ફેક અને છૂટ અને પાંચમું છે પગ બદલ એટલે કે સમતોલન. સૌપ્રથમ આપણે પકડ વિશે માહિતી પ્રાપ્ત કરીશું. પકડ ગોળાની મજબૂત હાથ વડે પકડવામાં આવે છે. ગોળો આંગળીઓના પાયામાં રહે તે રીતે તેને પકડવામાં આવે છે. ગોળાની મજબૂત પકડનો આધાર હાથની આંગળીઓના પ્રસાર, તેની લંબાઈ અને પહોળાઈ પર રહેલો હોય છે. મોટી આંગળીઓ ગોળાને તરફ ટેકો આપે છે, જ્યારે અંગૂઠો અને ટચલી આંગળી ગોળાને બાજુએથી ટેકો આપે છે. ગોળાફેકને 3 પ્રકારે પકડવામાં આવે છે. ઉભણી મજબૂત હાથથી ગોળાની પકડ લઈ ફેકની ક્રિયા કરવા માટે વર્તુળમાં ઊભા રહી સ્થાન લેવાની સ્થિતિને ઉભણી કહે છે. બંને પગ ઉપર સરખું વજન હોય. ગોળો છે તે યથાવત હાસડીના હાડકા પાસે ગરદનને અટકે એ રીતે રાખવાનો હોય છે, અને આપણે કહીશું ઉભણી. ગોળાફેકના કૌશલ્યોમાં ફેક પહેલાંની ક્રિયા. ફેક પહેલાં 2 ક્રિયા કરવામાં આવે છે. પહેલાં ટી સ્થિતિ અને કાઉચ. બીજું પિક્ચર છે જે ટી સ્થિતિ બતાવે છે, બરાબર. અને ત્રીજી સ્થિતિ છે તે કાઉચ. કાઉચ એટલે કે ભેગું થવું. ટી અને કાઉચ. બીજું છે ત્યાર પછી સરક. સરક એટલે કે સરકવું અથવા તો ઘસર એટલે કે આગળ જવું, સરકીને આગળ તરફ જવું. ગોળાફેકના કૌશલ્યોમાં ફેક અને છૂટ.
સરકની ક્રિયા પૂરી થતાં જમણો પગને જમીન સાથે દબાણ આપતાની સાથે તે ઘૂંટણમાંથી સીધો થશે. તેમ થતાં શરીરનો ઉપરનો ભાગમાં ગતિ આવશે અને ગતિ મળતાની સાથે જમણા હાથથી ઘોડો લગભગ 40થી 45 અંશના ખૂણે છૂટશે. 40થી 45 અંશના ખૂણે શું કામ છોડવામાં આવે છે? કારણ કે ત્યાં 40થી 45 અંશના ખૂણે ગુરુત્વાકર્ષણ બળ ઓછું લાગે છે, જેથી કરીને આપણો ઘોડો છે તે દૂર સુધી જઈ શકે છે. આ છૂટ વખતે ઘોડાની કાંડા અને આંગળીઓ દ્વારા ફેકની દિશામાં ઝાટકા સાથે ધક્કો મળશે. બરાબર છે? સરક, ફેક અને છૂટ. સરક, ફેક અને છૂટ. બરાબર. ગોળાફેકમાં પગ બદલ એટલે કે સમતોલન રાખવું. પગ બદલ એટલે કે સમતોલન ફેક અને છૂટની ક્રિયાઓ વખતે શરીરની ગતિ આગળ તરફ હોય છે. આગળ તરફ ફેક પ્રદેશમાં શરીર ફેંકાઈ ન જાય તે માટે સમતોલન જાળવવું જરૂરી છે અને શરીરનું સમતોલન જાળવવા પગ બદલની ક્રિયા કરવામાં આવે છે. ગોળાફેકની એક પદ્ધતિ જેનું નામ છે ડિસ્કો પટ પદ્ધતિ. એટલે કે જ્યારે ઘોડો ફેંકતા હોય ત્યારે ડિસ્કો કરતા હોય એવું લાગે છે, એટલે એનું નામ પાડવામાં આવ્યું છે ડિસ્કો પટ પદ્ધતિ. આપણે ગોળાફેકની પકડ, ગ્રાઉન્ડનું માપ સાઇઝ અને કૌશલ્ય જોયા. આભાર. ધન્યવાદ.